આખરે હું માનવ થઈ ગયો. દોડી દોડીને દેવના દરબારમાં દિલ મારું ડોલાવી દેવ થવા નીકળ્યો હતો. સમયના સથવારે સરળતાની સોબતમાં સહજ સજ્જતા છોડીને સજ્જન થવા નીકળ્યો હતો. મનમાં મારા ભ્રમના મોતી ભરીને માનવીઓને મજધારમાં છોડીને નીકળ્યો હતો. જગતના જીવન પથમાં જરા અભિમાનથી મુજ સમ કોઈ ગુણવાન નથી ગણગણતો નીકળ્યો હતો. મનના માહ્યલાને ઈશ્વરની કોઈ ઓળખ નથી, છતાં ઈશ્વરને પાછો પાડવા નીકળ્યો હતો. દેવના દરબારમાં સુખની સૌરભ ઘણી જોઈદ, પણ દરદના આંસુ કે દિલાસો દેનાર ન જોયા કોઈ. તેથી દેવ થવાનું છોડીને આખરે હું માનવ થઈ ગયો. તેથી દેવ થવાનું છોડીને આખરે હું રાજપરા માનવ થઈ ગયો.